हेलो फ्रेंड्स, केम छो? आई होप તમે બધા મજામાં છો. ગઈકાલે અમે નાયગ્રા ફોલ્સ ગયા હતા, તો તમે જોઈ શકો છો કેનેડા નાયગ્રા ફોલ્સ છે ઓન્ટેરિયોનો, જ્યાં અમે રહીએ છીએ. સામે યુએસ છે, યુએસનો નાયગ્રા ફોલ્સ. સામેના જે બધા ટ્રી છે વ્હાઇટ, એ સ્નોથી કવર થઈ ગયા છે. જે હમણાં સ્નોસ્ટોમ આવ્યો હતો બફેલોમાં. તમે આ ઓન્ટેરિયોમાં આ નાયગ્રા ફોલ્સથી બ્રિજ ક્રોસ કરીને બફેલો સિટી આવે છે પહેલાં, તો તમે સામેનો નજારો જોઈ શકો છો. આ બધું જે હવામાં છે એ નાયગ્રા ફોલ્સનું પાણી છે, જે ઉડીને ઉપર જાય છે પાછું. એકદમ સરસ બ્યુટીફુલ નજારો છે. આજે ઠંડી પણ એટલી બધી નહોતી, વેધર સારું હતું, સની હતું, વધારે મજા આવી ગઈ હતી અમને. જોઈ શકો છો સ્નોથી કવર થઈ ગયું છે બધું. આજે અમે કસીનો પણ જવાના છીએ રાતે, તો તમને એક બી કસીનો વિડીયોઝ મેં કર્યા છે, એ પણ હું તમને મોકલી દઈશ પછી. જો તમને વિડીયો ગમે હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી પણ શેર કરજો. જ્યારે મારી બારે ટ્રીપ બનશે ત્યાંની ટ્રીપના પણ વિડીયોઝ અને ફોટોસ અપલોડ કરીશ, જેથી તમે જોઈ શકો. તમે જોઈ શકો છો સામે જે બધું આઈસ છે, પાણી હતું ફ્રીઝ થઈ ગયું છે, તમને દેખાતું હશે સળિયા ટાઈપ. તમે નાયગ્રા ફોલ્સ તો જોઈ શકો છો, પાણી ઉપર જાય છે પાછું. જ્યારે બરફથી કવર થઈ જાય છે ત્યારે ખૂબ જ સરસ હોય છે. આજે ટેમ્પરેચર એટલું ઠંડુ નહોતું એટલે ફ્રીઝ નથી થયું, નહીં તો ફોલ્સ પણ ફ્રીઝ થઈ જાય છે. એકદમ બરફથી બધું પાણી જમી જાય છે, આઈસ થઈ જાય છે. 30 પ્લસ જાય છે ઉપર, ત્યારે ફોલ્સ ફ્રીઝ થાય છે. થોડો ફ્રીઝ થયો છે ફોલ. 6 થી 7 ડિગ્રી હતું. તમે જોઈ શકો છો આજે હા, ઓકે નથી પહેરી નથી, વેધર સારું છે એટલે ઓકે ઠંડી નથી પણ. ઓકે બાય. સામેનો યુએસ છે. એક જ મિનિટ આવું. હાલો સરસ લાગે છે વ્હાઇટ સમરમાં તો એની અંદર બોટિંગ પણ થાય છે, ફોલ્સમાં થઈ જાય છે. થોડો ફ્રીઝ થયો છે ફોલ. રાતના લાઇટિંગ પણ સરસ થાય છે ફોલ્સની અંદર. હા, ઓકે ઓકે ઠંડી હતી તો રાત્રે થોડી ઠંડી થઈ જાય છે વેધર. ઓકે ઓકે બાય. જોઈ શકો છો પાછળનો નજારો. અહીં કેનેડા આવતા હો તો એકવાર તો ઓન્ટેરિયોમાં ફોલ્સ તો જવું જ જોઈએ. બ્યુટીફુલ છે એકદમ. ત્રીસ ઉપર તો માઇનસ જાય ત્યારે આ ફોલ્સ એકદમ ફ્રીઝ થઈ ગયો હોય છે, આઈસ આઈસ. એ પણ ખૂબ જ સરસ લાગે છે. થેન્ક્સ ફોર વોચિંગ. લાઇક શેર અને સબસ્ક્રાઈબ. બાય નાઉ.